હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે હું તમને લઈ જઈશ રોઝની સફરે। તો રોઝ મોલ એક એવું મોલ છે અહીં કે જ્યાં બધી જ વસ્તુ બહુ જ રિઝનેબલ ભાવમાં મળતી હોય છે અને બધી બ્રાન્ડેડ વસ્તુ હોય છે। તો આઈ હોપ કે તે તમને મારો વિડીયો સારો લાગશે। તો આજે અમે રોઝમાં આવ્યા હતા અને ત્યાં પર્સ ખૂબ જ સરસ મળે છે। જો તમે યુએસએમાં આવવાના હોય તો તમે ઇન્ડિયાથી ને બહુ જ પર્સનો ખર્ચો નહીં કરતા, કારણ કે અહીં રોઝમાં અફોર્ડેબલ પ્રાઇસમાં સરસ મજાના પર્સીસ મળતા હોય છે। આઈ હોપ કે તમને મારો વિડીયો સારો લાગશે। જો થોડો પણ સારો લાગે કે કોઈ યુએસ આવવાનું હોય તો એની લોકોની હારે જરૂરથી ને મારો વિડીયો શેર કરજો, કે જેથી એ લોકોને પણ નવા નવા આઈડિયાઝ મળતા રહે કે ઇન્ડિયાથી ને શું લઈ આવવું ને શું ન લઈ આવવું। ચલો વિડીયોને કરીએ જલ્દીથી ને સ્ટાર્ટ। તો આ આખું રોઝમાં પર્સ સેક્શન છે અને હું તમને એની પ્રાઇસ પણ દેખાડતી જાઉં છું। અને અહીં આ બધા બ્રાન્ડેડ પર્સ હોય છે। તો એકચ્યુઅલી $60-70 હોય તો ઘણી વખત $30-35, $25 ઘણી જ વખત સરસ સરસ મજાના પર્સ મળી જતા હોય છે। બસ અહીં એવું હોય કે જ્યારે આપણે કોઈ વસ્તુ ગમી હોય તો આપણે તરત લઈ લેવાની। તમે ધારો કે બીજા દિવસે આવો તો તમને એ વસ્તુ ના પણ મળે। અહીં સરસ મજાના બધા ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફમાં પર્સ મળતા હોય છે। સાઇઝ પણ તમારે જે પણ જોઈએ તે બધી અવેલેબલ હોય છે અને તમારી જેવી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અહીં પર્સ મળી જતા હોય છે। તો તમે જોઈ શકો આમ $98 છે અને બાકી તે $35 હતું। તો તે ખૂબ જ સારું કહેવાય ડીલમાં। તો જ્યારે ગમે ત્યારે વસ્તુ અહીંયાથી લઈ જ લેવાની। તમારે લોકોને જો મારો પર્સ કલેક્શનનો વિડીયો જોવો હોય તો જરૂરથી ને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો। હું એ વિડીયો લઈને આવીશ કે મારી પાસે કઈ બ્રાન્ડના અને કેટલા પર્સ છે, તો હું જરૂર તમારા માટે બનાવીશ એ વિડીયો। અહીંયા મીશા પણ આવી ગઈ અને એ પણ પર્સ દેખાડી રહી છે। એને પણ પર્સનો ખૂબ જ શોખ છે મારી જેમ। તો જ્યારે હોય ત્યારે પર્સ એને બોલતા પણ આવડી ગયું છે। તો એ પણ દેખાડી રહી છે। અત્યારે એના જેટલા કલર છે તે પણ ધીમે ધીમે બોલવાની ટ્રાય કરી રહી છે કે કેવા કલરનું પર્સ છે। મેરેજ ફંક્શન કે પાર્ટીમાં આ પર્સ ખૂબ જ સરસ લાગે અને એની પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ હતી। અહીં બધા બેકપેકની વેરાયટી છે। તો એની યારે નાના એટીએમ કાર્ડ હોલ્ડર પણ આવતા હોય છે। તો આખું પર્સ આપણે કાઢવાની જરૂર ન પડે। એ હોય તો તમે ખાલી કાર્ડ હોલ્ડર, અહીંયા તો કારણ કે કેશ યુઝ જ નથી કરતા હોતા, કાર્ડ ચાલતા હોય છે, તો કાર્ડ હોલ્ડર પણ અહીં આપતા હોય છે।
આઈ હોપ કે તમને મારો વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને જે યુએસએ આવવાના હોય તેવા લોકોની યારે મારો વિડીયો જરૂરથીને શેર કરજો કે જેથી એ લોકોને આઈડિયા આવે કે અહીં આવીને ક્યાંથી શોપિંગ કરવી જોઈએ અને ક્યાં વસ્તુ સારી મળતી હોય છે. હું ચાવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. એટ ધીસ ટાઈમ ટુ સે બાય.